નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 10માનું 12મું સિરીઝની અંદર આપણું પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્રની અંદર બેઝિક માહિતી આપણે આગળના ભાગ 1 માં આપી અને ભાગ 2 ની અંદર આપણે સ્વાધ્યાય 13.1 ના દાખલા નંબર 1 જોઈએ, જેનો આપણને સરવૈયો આપેલો છે સોળોની સંખ્યાનો અને એનો મધ્યક શોધવાનું પૂછ્યું છે. અને એવું પૂછ્યું છે કે કઈ રીતે આપણે મધ્યક શોધશું. તો અહીં આપણે જોઈએ તો 16 ની સંખ્યાનો વર્ગ અને ઘરોની સંખ્યા એ ટૂંકી માહિતી છે, એટલે કે નાની માહિતી આપેલી છે. જ્યારે નાની માહિતી આપેલી હોય ત્યારે આપણે સાદી રીતે અથવા તો પ્રત્યક્ષ રીતે શોધી શકીએ. સાદી રીતે બીજા શબ્દમાં શું કહીએ છીએ? પ્રત્યક્ષ રીત કહીએ છીએ. તો આપણે અહીં જોઈએ 0 2 2 4 400 100 8 10 10 12 12 14 અને આપણે ઘરોની સંખ્યા લઈ 1 2 1 5 6 2 3. તો પહેલા તો આપણે શું કરશું? ઘરોની સંખ્યા શોધી એટલે આપણે શું શોધશું? સિગ્મા fi શોધી દઈશું. સિગ્મા fi એટલે કે આવૃત્તિ. આને શું લખશું આપણે? fi. અહીં લખશું આપણે વર્ગ. ના અહીં લખશું આપણે મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે કે xi. અને fi અને xi નો ગુણાકાર અહીં કરશું. તો શું કરશું? fi ગુણ્યા xi. હવે પહેલા આપણે એનો સરવાળો કરી દઈશું. 1 ને 2 3, 3 ને 1 4, 4 ને 5 9, 915, 15 ને 2 17, 17 ને 3 20. એટલે કે આપણી સિગ્મા fi આલન છે 20. હવે આપણે મધ્ય કિંમત શોધવી હોય તો શું કરશું? આગળના ભાગ 1 ની અંદર આપણે એની કિંમત શોર્ટમાં સમજાવી હતી. મધ્ય કિંમત બરાબર અધઃ સીમા પ્લસ ઉધઃ સીમા ભાગ્યા 2. એટલે કે આગળની સંખ્યા પ્લસ પાછળની સંખ્યા બંનેનો સરવાળો ભાગ્યા 2 કરો. એટલે કે 0 પ્લસ 2 એટલે 2, 2 ભાગ્યા 2 કરો એટલે જવાબ શું આવે? આપણો 1 આવશે. અહીં લખી દઈશું આપણે 1. હવે આપણે આના વચ્ચેનો ડિફરન્સ જુઓ. કેટલાનો ડિફરન્સ છે? દરેક સંખ્યામાં 2 2 નો. તો આમાં 2 2 વધારતા જશો તો પણ આપણે મધ્ય કિંમત આગળ મળતી જશે. 1 છે, 1 પછી આપણે 3 આવશે, 3 પછી 5 આવશે, 5 પછી આપણે 7 આવશે, 7 પછી આપણે 9 આવશે, 9 પછી 11 આવશે અને 11 પછી 13 આવશે. આ આપણી મધ્ય કિંમત છે. હવે આપણે fi xi એટલે કે fi આ છે અને xi આ બંને સંખ્યાનો ગુણાકાર એ આપણે મૂકશું. 1 ગુણ્યા 1 એટલે આપણો આવશે 1. 2 ગુણ્યા 3, 3 દુ 6, 5 એકા 5 એટલે આપણે કરશું 5 અને 7 પંચા 35, 9 સંગ 54, 11 દુ 22 ને 13 તરી 39. હવે અહીં આપણે શું કરશું? fi xi નો સરવાળો કરશું. એટલે શું થઈ જાય? સિગ્મા fi xi. તો અહીં લખશું સિગ્મા fi xi બરાબર આ બધી સંખ્યાનો સરવાળો આપણે અહીંથી ગણીએ 9 9 10 ને 11, 11 ને 4 15, 15 ને 5 20, 20 ને 5 25, 25 31, 31 ને 32 નો બગડો. ઉપર જાય 3, પહેલા 3 ગણી દઈશું. 3 3 ને 3 100, 100 ને 2 8, 8 ને 5 13, 13 ને 3 16 એટલે થશે 162. આપણો સિગ્મા fi xi 162 મળશે. આપણે સાદી રીતે છે એટલે આપણે સાદી રીતનું સૂત્ર મૂકશું. ભાગ 1 ની અંદર મેં તમને લખાવ્યું હતું કે મધ્યક બરાબર મધ્યક એટલે લખશું x બાર બરાબર સિગ્મા fi xi ભાગ્યા સિગ્મા fi. આવું આપણે સૂત્ર હતું. અહીં શું કરશું? સિગ્મા fi મળ્યા આપણને 162 ભાગ્યા 20. આપણે શું કરી દઈશું? 162 ના બે ભાગ કરી દો એટલે કેટલા થાય? 81 દુ 162, 8 દુ 16 અને 2 એકા 2 એટલે આપણે 81 થશે અને 1 0 એટલે 1 0 કેવો એટલે શું થઈ જાય? આનો ભાગાકાર 8.1 મળશે. કેટલો મળશે? આપણે 162 ભાગ્યા 20 કરશું એટલે જવાબ મળશે 8.1. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર આપણે 2 એની અંદર આપણે દૈનિક વેતન આપેલું છે કારીગરોનું. કુલ આપણે 50 કારીગરો આપેલા. એટલે આ જે સંખ્યા છે એની કેટલી હશે? આપણે સિગ્મા fi આપણા કેટલા હશે? 50. તો આપણે ગણી લઈશું એક વખત. 10 ને 16, 16 ને 14 30, 30 ને 8 38, 38 ને 12 50 થઈ જશે. હવે આપણે આ જે માહિતી આપેલી છે એ પ્રમાણે આપણે પદ વિચલનની રીત આપણને એકદમ સરળ અને ઈઝી પડશે. તો આપણે લઈશું કે અહીં પદ વિચલનની રીતે
બરોબર. પછી આપણે શું કરશું, આપણે જરૂર જેની પડશે પહેલા તો એક a ની જરૂર પડશે અને પછી આપણે એક h ની જરૂર પડશે. a એટલે આપણે કોઈ પણ એક સંખ્યા ધારવાની અને પહેલા આપણે મધ્ય કિંમત લખશું. આપણે પદ વિચલન માટેનું આપણું જે કોષ્ટક છે એ આપણને ખબર હોવું પડે. તો લખશું, પહેલા લખશું મધ્ય કિંમત. મધ્ય કિંમત બરાબર xi. પછી આપણે જોશે ui બરાબર xi માઈનસ a ભાગ્યા h. અને છેલ્લે જોશે આપણે ui xi. તો જોઈએ આપણે અહીંયા મધ્ય કિંમત લઈએ. આપણને ખબર છે કે 500 અને 520 ની વચ્ચે મધ્ય કિંમત શું હોય? 510 આવશે. અહીં લખી દઈશું 510. પછી આપણો 20 નો ડિફરન્ટ એટલે 10 20 વધતા જાય. 530 550 570 અને 590. હવે આપણે આમાંથી પદ વિચલનની રીતે કોઈ પણ એક સંખ્યા આપણે ધારશું. ધારો કે બંને બાજુથી નજીક પડે એવી સંખ્યા વચ્ચોવચ્ચની સંખ્યા ધારશું 550. એ બરાબર આપણે લઈશું 550. એ બરાબર આપણે રહેશે 550. એટલે અહીં લખી દેવાનું કે એ બરાબર આપણે લખશું 550. હવે આપણે એક h ની જરૂર પડશે. h બરાબર આપણે લઈશું જે આપણી સંખ્યા છે એનો વર્ગ લંબાઈ. આ બંને વચ્ચેનો ડિફરન્ટ તફાવત વર્ગ લંબાઈ એટલે 520 માંથી 500 કાઢો એટલે કેટલા વધે? 20. તો 20 આપણો h થશે. h ની કિંમત કેટલી થશે? આપણી 20. અને જ્યારે આપણે પદ વિચલનની રીતે દાખલા ગણતા હોઈએ ત્યારે આપણે શું કરવાનું હોય? વચ્ચે ત્યાં શૂન્ય મૂકી દઈશું, ઉપર -1 મૂકશું, એના ઉપર -2 મૂકશું, આ 1 મૂકશું અને 2 મૂકશું. આમાં કઈ રીતે આવતા હોય જોઈએ એક વખત આઈકન પહેલા દાખલાની અંદર ચેક કરી લઈએ એટલે પછી વારંવાર જોવું જોઈએ નહીં. હવે શું કરશું કે ui બરાબર xi માઈનસ a ભાગ્યા h. એટલે xi એટલે કે આપણે આ લાઈન ભરવી છે તો શું કરશું? 510 માઈનસ a. એ આપણે કેટલો ધાર્યો? 550. 550 ભાગ્યા h. h એટલે આપણા 20. એટલે શું થશે? 550 માંથી 510 બાદ થશે એટલે માઈનસ વધશે આપણે 40 ને 40 ભાગ્યા 20 એટલે 20 દુ 40 એટલે -2 જવાબ. આવી રીતે આપણે ડાયરેક્ટ જવાબ ખબર પડે. એટલે કે જ્યાં આપણે a ધાર્યો એની એક્ઝેક્ટ સામે 0 મૂકી દઈશું ને ઉપર -1 2 એમ વધતા જશો અને નીચે +1 2 વધતા જશો તો ડાયરેક્ટ આ આપણને ઈઝી રીતે પડશે. હવે જોઈએ આપણે આગળની અંદર. તો આ દાખલાની અંદર આપણે ui xi આપણે જોઈએ. તો ui xi એટલે કે આ જે ui અને xi જે છે આ ui અને આપણા fi છે. fi શોધવાનો ui fi જે છે આપણે બંનેની ગણતરી કરશું 12 અને 2. 12 દુ કેટલા થશે? 24. તો કે -24. પછી આ 14 ને 1 નો 14 એકા 14 -14 અને 8 ને 0 સાથે ગુણો એટલે 0 આવી જાય. અને 100 ને 2 1 વડે ગુણો તો 100 એકા 100 અને 10 ને 2 વડે ગુણો 10 દુ 20. હવે અહીં આપણે શું લખશું કે સિગ્મા fi ui બરાબર આ પહેલા આપણે માઈનસ અંકોનો સરવાળો કરી દઈશું, પછી પ્લસ અંકોનો સરવાળો કરી એમાંથી બાદ કરશું. એટલે કે 24 ને 14 આપણો થશે 20 અને 10 30 30 ને 8 38 એટલે -38 અને 20 ને 100 26 એટલે +26. અને આ આપણે આગળ લખી દઈશું. આગળ fi કરશું અને પાછળ ui કરશું. હવે શું કરશું? આમાંથી બાદ 38 માંથી આપણે 26 બાદ થશે. 8 માંથી 100 જાય એટલે વધે 2 અને 3 માંથી 2 જાય એટલે વધે 1. પણ મોટો અંક માઈનસ છે તો -12 આપણો જવાબ આવશે. કેટલો આવશે? -12. હવે આપણે પદ વિચલનની રીતે છે તો પદ વિચલનની રીતે આપણે જે છે એ સૂત્ર લખીએ તો શું લખશું? x બાર બરાબર a પ્લસ સિગ્મા fi ui ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h. આ લખશું એટલે આપણે h એટલો આપણે ધાર્યો 550. અહીં આપણે શું ધાર્યો? 550. સિગ્મા fi ui કેટલો મળે? -12 અને સિગ્મા fi આપણને કેટલો આવે છે? 50 આવ્યો. 50 ને ગુણ્યા h આપણને આપેલો હોય 20. તો કે 20 એટલે 550 પહેલા એમને મૂકી દઈશું. જો આ ઉડાડવા તો ઉડાડી કરીએ છે તો અહીં 0 જતા રહે પહેલા તો બરાબર. અને 12 દુ 24 થઈ જશે તો પ્લસ અને અહીં કરી દઈશું -24 ભાગ્યા 5 કૌંસ કરી દઈશું
550 પ્લસ 24/5. તો જો આપણે વિદ્યાર્થી મિત્રો આગળ અહીં આપણે 550 પ્લસ શું કરશું 24/5 કરશું તો 5 ચોક 20 વધે 4 અહીં પોઈન્ટ અહીં 0 5 8 40 એટલે શું થશે 4.8 આગળ માઈનસ છે તો -4.8. હવે શું કરશું પ્લસ માઈનસ થશે એટલે થશે 550 પ્લસ માઈનસ 4.8 એટલે શું કરશું 550 ની અંદરથી 4 કાઢા એટલે શું થઈ જાય 547 અને 0.8 કાઢા એટલે 545.20 જવાબ આવશે. કેટલો આવશે 545.20. પણ તોય આપણે ચેક કરી લેવો જરૂરી છે. તો શું કરશું 550 માઈનસ 4.8 અહીં પોઈન્ટ 9 એટલે 0 ને 0 મૂકી દેવાનું તો 10 10 માંથી 8 જાય એટલે 2 અહીં 9 થઈ જાય 9 માંથી 4 જાય એટલે 5 અહીં 5 અહીં એક ઓછો થશે એટલે 4 અને અહીં 4 આવી જશે અને 5 અને પોઈન્ટ એટલે 545 પોઈન્ટ પાછા 2 એટલે કે 20 ગણાશે. તો આટલા આવી જાય એટલે કટ મારી દેનો. જો દાખલા નંબર 3 નીચેની આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવેલ છે. ખિસ્સા ભથ્થું નો મધ્યક આપણને આપેલો છે 18. એટલે અહીં આપણને મધ્યક આપી દીધો. અહીં આપણને મધ્યક 18 આપી દીધો અને આપણને પૂછેલ છે શોધવાનું કીધું છે ખૂટતી આવૃત્તિ f. એટલે આ દાખલો પણ આપણે પદ વિચલનની રીતે ગણશું. તો આપણે પહેલા જે કોષ્ટક બનાવવાનો છે જોઈ લઈએ. પહેલા આપણે જોશે મધ્ય કિંમત xi. પછી આગળ આપણે જરૂર પડશે ui બરાબર xi માઈનસ a ભાગ્યા h. અને પછી આપણે જરૂર પડશે fi ui. તો પહેલા આપણે જે બાળકોની સંખ્યા છે એનો સિગ્મા fi શોધી દઈશું. આ આપણો વર્ગ છે. આ આપણો fi એટલે કે આવૃત્તિ છે. અહીં લખશું આપણે સિગ્મા fi બરાબર આ બધા અંકોનો સરવાળો કરશું. તો જો આપણે 7 અને 6 13 અને 9 22 22 અને 13 35 અને f આપેલો હોય એ પછી ગણીએ 35 ને 5 40 ને 4 44 પ્લસ f એટલે આપણે ના આપેલો છે 44 પ્લસ f. આપણે સિગ્મા fi શું આપેલો છે 44 પ્લસ f આપેલો. હવે મધ્ય કિંમતની જરૂર પડશે તો આપણે શું કરશું 11 પ્લસ 13 ભાગ્યા 2 એટલે 11 અને 13 ની વચ્ચે સંખ્યા આવતી હોય આપણો મધ્યક થશે એટલે કે મધ્ય કિંમત આપણી થશે. તો શું થશે 11 અને 13 ની વચ્ચે આવશે આપણા 12. શું આવશે આપણા 12 પછી આપણે ડિફરન્ટ બે નો હોય તો વધતા જઈએ 12 પછી આવશે 14 પછી આવશે આપણા 16 પછી આવશે 18 પછી આવશે 20 પછી આવશે 22 ને 22 પછી 24. હવે આપણે આની અંદર જે આપણે પદ વિચલનની રીતે ગણીએ છીએ એટલે આપણે એ ધારી લઈશું. એ આપણે જે ખૂટતી આવૃત્તિ એને ધારીએ તો થોડું સરળ રહેશે. તો a બરાબર શું લઈશું આપણે 20. અહીં લેશે a બરાબર 20. હવે આપણે શું કરશું કે એક્ઝેક્ટ a છે અહીંયા 0 મૂકી દઈશું. શું કરી દઈશું 0. આ ui શોધવાનો હોય તો ઉપર આપણે આગળ જોયું હતું કે ક્રમશઃ ઉપરમાં 1 -1 -2 -3 એ રીતે વધતું જવાનું અને નીચે +1 2 અને 3 જે આવતા હોય. પછી આપણે શું fi ui શોધવાનો હોય તો અહીં fi અને ui નો ગુણાકાર કરશું તો 7 અને 4 નો ગુણાકાર તો 7 ચોક 28 પણ માઈનસ છે તો -28 100 તરી 18 તો કે -18 9 દુ 18 તો કે -18 અને 13 એકા 13 તો કે -13 અને આપણે f ને 0 સાથે ગુણો એટલે આપણો શું થઈ જાય 0 જવાબ આવી જાય. તો 0 અને 5 ને 1 વડે ગુણો એટલે કે 5 અને 4 ને 2 વડે ગુણો તો 4 દુ 8. અહીં લખવાનું છે આપણે સિગ્મા fi ui બરાબર પહેલા આપણે આનો સરવાળો કરી દઈશું અને પછી આનો સરવાળો કરી દઈશું. આમાંથી આ બાદ થશે તો શું કરશું 8 8 16 8 તરી 24 24 25 અને 27 નો 7
ઉપર જાય 2 પહેલા 2 ગણી દે 2 2 4 4 ને 5 5 ને 6 6 ને 7 એટલે 7 એટલે 77 અને માઈનસ 77 આવશે કેવા આવશે માઈનસ 77 હવે શું કરશું પ્લસ 8 ને 5 થશે 13 હવે શું કરશું કે 77 માંથી 13 બાદ કરશું તો હાથમાંથી 3 બાદ થાય એટલે 4 અને હાથમાંથી 1 બાદ થાય એટલે 100 એટલે -64 જવાબ આવશે સિગ્મા fi u આપણો કેટલો મળશે -64 મળશે હવે આપણે જેની જરૂર હોય એ લઈ લઈએ પહેલા તો આપણને મળે તો લખશું અહીં a બરાબર કેટલા આવેલ છે આપણને 20 આપ્યા h બરાબર આપતો અહીંથી જરૂર પડે પણ આજી સીધી રીતે આપણે ખબર પડે એટલે f અહીં લખીએ તો f એટલે કે જે h છે h નો ડિફરન્ટ આ બંને વચ્ચે તો 13 માંથી 11 જાય એટલે 2 વધે તો આપણો h કેટલો છે 2 હવે આપણે જે સૂત્ર છે એ લખીએ પહેલા કે લખશું કે પદ વિચલનની રીતે કહીને લખશું કે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi u હોય છેદમાં સિગ્મા fi ગુણ્યા h તો આપણે જે i હોય જોઈ લો m આવેલો છે h આવેલો છે હવે સિગ્મા fi u આવેલો છે અને સિગ્મા fi આવેલો છે અને x બાર આપણને આપેલો છે મધ્યક એટલે કે 18 તો લખશું કે x બાર બરાબર 18 આપેલો કેટલો આપેલો આપણને 18 આપેલો તો આ કિંમત અહીં મૂકી આપણે તો એ જે કિંમત છે અહીં મૂકીશું 18 બરાબર એ આપણને મળેલો છે ધારેલો છે એટલે 20 પ્લસ સિગ્મા fi u આપણને આવેલો છે -64 અને ભાગાકારની અંદર સિગ્મા fi એટલે સિગ્મા fi આપણને આવેલો છે 44 પ્લસ f અને ગુણ્યા 2 તો હવે શું કરશું આપણે પેલા 20 ને બરાબરની આગળ લઈ જાય એટલે માઈનસ થઈ જશે એટલે 18 - 20 એટલે -2 થઈ જશે -2 બરાબર આ 64 ને 2 નો ગુણાકાર 64 એટલે 4 દુ 8 અને 100 દુ 12 એટલે 128 -128 નીચે આવશે આપણે 44 પ્લસ f આ 44 પ્લસ f ને 2 વડે ગુણીશું એટલે શું થશે -2 કૌંસની અંદર 44 પ્લસ f બરાબર -128 આ આપણો કૌંસ હવે શું કરશું 44 દુ 88 એટલે -88 અને f ને 2 વડે ગુણો તો 2f થશે પણ આ ચિહ્ન માઈનસ છે તો -2f બરાબર -128 હવે -2f છે બરાબર ની આગળ મૂકશું અને -128 ને 128 આ 88 આગળ છે માઈનસ જે પાછળ જશે એટલે પ્લસ શું થશે 88 થશે અને -2f બરાબર 128 માંથી 88 બાદ થશે એટલે 8 માંથી 8 જાય એટલે થશે 0 2 માંથી 8 ના જાય 10 ને 2 12 12 માંથી 8 જાય એટલે થશે 4 અને આગળ એક અંક ઓછો એટલે એક ઓછો થઈ જાય જો અહીં પણ ચિહ્ન આપણું માઈનસ આવશે એટલે અહીં માઈનસ છે બંને જગ્યાએ માઈનસ ઉડી જશે એટલે શું થશે આ f ને આપણે કરતા કરશું એટલે શું થશે 40 ભાગ્યા આ જે 2 છે એ 2 આવી જશે અને 40 ભાગ્યા 2 કરો એટલે તમારો 20 જવાબ મળશે કેટલો મળશે 20 એટલે જે ખૂટતી આવૃત્તિ અહીં ખૂટતી આવૃત્તિ f બરાબર 20 મળશે શું મળશે ખૂટતી આવૃત્તિ f બરાબર 20